नमस्कार दर्शक मित्रों, पहलू मारू भारत अने बीजू मारू गुजरात, एक सीधा सादा गुजराती नी आछे सीधी सादी बात। कवि मुकुल चौकसी नी पंक्ति साथे आप सौने गुजरात स्थापना दिवस नी खूब खूब शुभेच्छाओ साथे चलो बुलेटिन नी शुरुआत करी आजना मुख्य समाचार थी। उत्तर प्रदेश ना बलिया थी प्रधानमंत्री उज्ज्वला योजना नो नरेंद्र मोदी ए करावियो मंगल प्रारंभ। गरीब परिवार नी 5 करोड़ महिला ने आगामी 3 वर्ष में विना मूल्ये मळशे रांधण गैस अने चूलो फूंकवामांथी आजादी। वाराणसी में इलेक्ट्रिक रिक्षा अने ई बोट नो प्रधानमंत्रीए लोकार्पण करता प्राचीन काशी में आधुनिक परिवहन नो थयो प्रारंभ। रिक्षा चालक युवानों साथे रूबरू वातचीत करी प्रधानमंत्रीए कौशल भारत झुंबेश नो फायदो उठावा आपी शीख। अगस्ता वेस्टलैंड हेलिकॉप्टर खरीदीनो सौदो कई रीते पार पड़ेलो तेनो तथ्यबद्ध घटनाक्रम संसद समक्ष रजू करशे संरक्षण मंत्री। मनोहर पारिकरे कह्युं 3600 करोड़ना सौदामां कोणे कोणे कटकी लीधी तेनी तपासमां कसर नहीं छोड़शे। गुजरातमां सवर्ण वर्गने आर्थिक मापदंड पर 10% अनामत आपवा माटे खास वटहुकम बहार पाडता राज्यपाल। शिक्षण अने नौकरीमां 10% नवी अनामत लागू थता दलित आदिवासी अने ओबीसीना क्वोटामां नहीं कोई फेरफार थाय। પોતાના 56મા સ્થાપના દિવસની હરખભેર ઉજવણી કરતું ગુજરાત, છોટાઉદેપુરમાં 28 કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ સાથે મુખ્યમંત્રીએ કહ્યું વનબંધુઓની જિંદગી બહેતર બનાવવા પૂરેપૂરી જહેમત ઉઠાવશે ભાજપ સરકાર। સમાચાર વિગતવાર જોઈએ। प्रधानमंत्री नरेंद्र मोदी उत्तर प्रदेश ना बलिया में मालदीपुर खाते प्रधानमंत्री उज्ज्वला योजना नो मंगल प्रारंभ करावी गरीब महिला ने चूलो फूंकवामांथी आजादी आपी छे। आगामी 3 वर्ष में 5 करोड़ महिला ने नामे सिक्योरिटी डिपोजिट वगर रांधण गैस नो जोड़ाण अपाशे। स्वेच्छाए गैस सबसिडी जती करनार 1,33,00,000 नागरिकोनी पहल थी सरकार पासे बचेला नाणा गरीबना घेर गैस जोड़ाण पहोंचाडवा पाछळ वपराशे। प्रधानमंत्री मोदीए आ प्रसंगे विश्व मजूर दिवस नो सूत्र बदली दुनियामां પરિવર્તન માટે શ્રમિકોને એક થવા આહવાન કર્યું હતું। શ્રમિકને ખાસ નંબર વડે ઓળખ આપવા ઉપરાંત શ્રમ સુવિધા પોર્ટલ શરૂ કરવા જેવા પગલાં ફાયદેમંદ થયા હોવાનું પ્રધાનમંત્રીએ કહ્યું હતું। ગામે ગામ વીજળી પહોંચાડવા માટે પોતે કરેલા પ્રયાસ વિશે પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે છેલ્લા 60 વર્ષમાં નથી થયું તેટલું કામ છેલ્લા 250 દિવસમાં થયું છે। प्रधानमंत्री नरेंद्र मोदी आज पोताना संसदीय मत विस्तार वाराणसी की मुलाकाते छे। प्रधानमंत्रीए वाराणसी खाते 1,000 ई रिक्षानु वितरण कर्युं हतुं। विशेष रीते रेलवे स्टेशन खाते 16 ई रिक्षानी सुविधानो प्रारंभ करावियो हतो। प्रधानमंत्रीए ई रिक्षा चालकोनी साथे वार्तालाप पण कर्यो हतो। आ उपरांत प्रधानमंत्री ज्ञान प्रवाहनी मुलाकात पण लीधी हती। तेमज सांजे 80 घाट उपर सौर ऊर्जा संचालित 11 ई बोटने गंगा के नाम समर्पण करशे। अहम बात ये है इस नाव के जरिए, चूंकि ये नाव अभी थोड़ी छोटी है और अगर कोई जो है एक ग्रुप में यात्रा करना चाहता है, 5-6 लोग चाहते हैं कि वो जो है। दर्शक मित्रों, आप निहारी रहे छो 80 घाट वाराणसी थी जीवन प्रसारण। बेहद आसानी होगी कि वो अपने परिवार के साथ या फिर जो है अपने कुछ समूह के लोगों के साथ जो है नाव में सफर करें और उन्हें जो है एक तरह से एकांत भी मिल पाएगा। इस वक्त आप देख रहे हैं ये सीधी तस्वीर है जब प्रधानमंत्री नरेंद्र मोदी कुशल क्षेम पूछ रहे हैं जो है नाविक का, जिसके साथ उन्होंने जो है इस नाव में बैठकर सफर किया और अब प्रधानमंत्री नरेंद्र मोदी सीधे आगे बढ़ रहे हैं जो है मंच की ओर। वो जाएंगे नाविकों से मुलाकात के बाद और वहां पर प्रधानमंत्री नरेंद्र मोदी इस कार्यक्रम के दौरान जो है वाराणसी की जनता को, यहाँ जो लोग आए हुए हैं उनको संबोधित भी करेंगे। संरक्षण मंत्री मनोहर पारिकरे कह्यु छे कि अगस्ता वेस्टलैंड हेलिकॉप्टर खरीदवाना निर्णय अंगेनो समग्र घटनाक्रम तेओ 4 મેના रोज संसद समक्ष रजू करशे। 3600 करोड़ रूपियानो सौदो लेवा माटे कटकी चूकवी होवानुं साबित थता इटालीमां कंपनीना संचालकोने जेल पड़ी छे, त्यारे भारतमां कटकी लेनार तमामने शोधवामां कोई कसर नहीं रखाय तेवी खातरी मनोहर पारिकरे उच्चारी हती। कोंग्रेसने पड़कार आपता तेमणे उमेर्युं हतुं कि कटकीनो धड़ाको थता अगस्ता वेस्टलैंड कंपनी उपर प्रतिबंध मूकनार यूपीए सरकारे તેને બ્લેકલિસ્ટ હરગીજ નથી કરી।
તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા વાર્ષિક 6 લાખ રૂપિયા સુધીની આવક ધરાવતા બિન અનામત વર્ગના પરિવારોને 10% અનામત આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેના સંદર્ભે આજે ગુજરાત સરકાર દ્વારા આ અંગેનો ઠરાવ અને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. બિન અનામત વર્ગોના આર્થિક રીતે નબળા વર્ગોની તરફેણમાં રાજ્યમાં આવેલી શૈક્ષણિક સંસ્થાઓની બેઠકો અને રાજ્ય હેઠળની સેવાઓમાં નિમણૂંકો અને જગ્યાઓ અનામત રાખવા માટેની જોગવાઈ આ વટહુકમમાં પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ વટહુકમ ગુજરાત બિન અનામત આર્થિક રીતે નબળા વર્ગો 2016 તરીકે કહેવાશે. આજે 1 મે એટલે કે ગુજરાત રાજ્ય સ્થાપના દિવસ, ગુજરાતે આજે 57મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. રાજ્ય સરકાર દ્વારા આ વખતે ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી છોટાઉદેપુર ખાતે કરવામાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા આજે છોટાઉદેપુર જિલ્લા ખાતે 28 કરોડથી વધુ રકમના 5 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. છોટાઉદેપુર ખાતે રૂપિયા 1.33 લાખના ખર્ચે નિર્માણ થનાર નગર સેવા સદનનું ખાતમુહૂર્ત કર્યું હતું, તેમજ 7.36 લાખના ખર્ચે તૈયાર થયેલ નર્સિંગ કોલેજ ભવનનું લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત રૂપિયા 17.76 લાખના ખર્ચે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના ભવનનું ખાતમુહૂર્ત, તેમજ રૂપિયા 1.13 કરોડના ખર્ચે નવીનીકરણ પામેલ શાહી દરબાર હોલનું પણ લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત આપણું છોટાઉદેપુર .com નામની મોબાઇલ એપ અને વેબસાઇટનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સર્કિટ હાઉસ ખાતે વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓના સ્વયંસેવકો સાથે વાર્તાલાપ કર્યો હતો, તેમજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રૂપિયા 87 લાખના ખર્ચે નિર્માણ થયેલ અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પણ લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ ખાતે વનબંધુ સંમેલનને સંબોધન કરતા જણાવ્યું હતું કે વનબંધુઓને કાયમી ધોરણે આર્થિક ઉપાર્જન મળી રહે તે માટે રાજ્ય સરકાર વિવિધ યોજનાઓ હેઠળ કાર્યયોજના બનાવવાનો અનુરોધ કર્યો હતો. ગુજરાતના 56મા સ્થાપના દિવસ નિમિત્તે ગરવા ગુજરાતીઓએ પોતાના રાજ્યની ઉન્નતિ માટે દોડ લગાવી હતી. રાજ્યની પ્રગતિ, વિકાસ અને સમૃદ્ધિના પ્રતિકરૂપ રન ફોર ગુજરાતના સૂત્ર સાથે ગુજરાતીઓ દોડ્યા હતા. રન ફોર ગુજરાત માટે કેવો હતો પ્રજાનો ઉત્સાહ, જોઈએ આ અહેવાલમાં. પાટનગર ગાંધીનગરમાં ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત રન ફોર ગુજરાત માટે સેક્ટર 17 થી જિલ્લા પ્રભારી સચિવ સંજીવકુમારે દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. વિદ્યાર્થીઓ સાથે પોલીસ જવાનો અને SRPના જવાનો સહિત 2500 લોકો દોડનો ભાગ બન્યા હતા. પાણી બચાવોના સંદેશ સાથે વડોદરાવાસીઓ પણ રન ફોર ગુજરાતનો ભાગ બન્યા. નવલખી મેદાનથી દોડવીરોને પ્રસ્થાન કરાવાયું હતું, તો સાથે જ હેરિટેજ વોક અને ગુજરાતના મોડર્ન આર્ટના પ્રણેતા ચિત્રકારોના ચિત્રોનું પ્રદર્શન પણ યોજાયું. તમામ કાર્યક્રમમાં વડોદરાના મેયર, કલેક્ટર સહિતના મહાનુભાવોએ હાજરી આપી, તો બાળકોએ મેક ઇન ઇન્ડિયા અને ગતિશીલ ગુજરાતના અભિયાનને દર્શાવતા પોસ્ટરો સાથે રેલી યોજી હતી. સાથે જ યુવતીઓએ સ્કૂટર રેલીનું પણ આયોજન કર્યું હતું. રન ફોર ગુજરાતનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં બાળકો, વડીલો બધાએ ઉત્સાહભેર ભાગ લીધેલું છે. વડોદરા જિલ્લા અને શહેરના તમામ નાગરિક ભાઈ બહેનોને હું ગુજરાત સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું. રન એ વર્તમાન સાંપ્રત પરિસ્થિતિમાં પાણીની જે સમસ્યા છે, પાણીનો જે વિષય છે, એને ધ્યાનમાં રાખીને પાણી બચત, જળ એ જ જીવન છે, એ સંદેશો જન જન સુધી પહોંચે એ માટે થઈને આ દોડનું આયોજન કરવામાં આવ્યું છે. મને વિશ્વાસ છે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે જે દોડ યોજવામાં આવી છે, આ દોડને કારણે સંસ્કારનગરીના સૌ ઘરો સુધી આ સંદેશો પહોંચશે. સુરતના વેસુ વિસ્તારમાં પણ રન ફોર ગુજરાતનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો હતો. સુરત કલેક્ટર, મેયર સહિત મહાનુભાવોએ ગૌરવ દિવસની ગૌરવપૂર્ણ ઉજવણી કરતા રાજ્ય વિકાસ પંથે આગળ વધતું જાય તેવી લાગણી વ્યક્ત કરી હતી. હજારોની સંખ્યામાં રમતવીરોએ જે છે આની અંદર ઉત્સાહભેર ભાગ લીધો છે અને ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે હું તમામ નાગરિકોને શુભેચ્છા પાઠવું છું. સુરતનો ખૂબ જ વિકાસ થાય એવો પ્રયત્ન કરી રહ્યા છે. આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરેલું છે. છેલ્લા 3 દિવસથી સતત 1 મેની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે અને લોકોનો ખૂબ સારો સહકારથી ઉત્સાહથી ભાગ મળી રહ્યો. રન ફોર ગુજરાત માટે અમદાવાદમાં 10,000થી વધુ દોડવીરોએ દોડ લગાવી હતી. રિવરફ્રન્ટથી વહેલી સવારે સાંસદ કિરીટ સોલંકીએ દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. ઉપરાંત સ્કાઉટ ગાઈડના બાળકોએ ગૌરવ કૂચનું આયોજન કર્યું હતું, જેમાં 1,000થી વધુ બાળકો જોડાયા હતા. મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના સ્કાઉટ ગાઈડના બાળકોએ
आज सरदार बाग नजीक आवेली इंदु चाचा की प्रतिमा थी प्रस्थान करीने विवेकानंद की प्रतिमा टाउन हॉल सुधी निकाली छे। गुजरात राज्य ए 1960 में स्थापायु त्यारथी लईने अत्यारे जे सुधी प्रगति थई छे ए प्रगति थी आ बाळको अने समाज जीवन अवगत थाय એ આખી આ કૂચ પાછળનો હેતુ હતો। રંગીલા રાજકોટ શહેરમાં વહેલી સવારે રાજકોટ વાસીઓએ રન ફોર ગુજરાતની દોડ લગાવી હતી। ક્રિકેટર ચેતેશ્વર પૂજારા અને કલેક્ટર મનીષા ચંદ્રાએ લીલી ઝંડી આપી દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું। દોડમાં ન માત્ર યુવાનો પરંતુ વડીલોએ પણ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો। લોકોમાં એક જાગૃતતા આવે અને આપણે બધા ભેગા થઈને ગુજરાતને સ્વસ્થ સ્વચ્છ સમૃદ્ધ અને સમર્થ બનાવીએ। એક પ્રાઉડ ફીલિંગ છે ગુજરાત સ્થાપના દિવસના લીધે સેલિબ્રેટ કરવા માટે અને બધા લોકો સાથે મળીને આ ઇવેન્ટને ઉજવશે। નર્મદા જિલ્લામાં પાણી બચાવોના નારા સાથે રન ફોર ગુજરાતની દોડ જિલ્લા મથક રાજપીપળાએ દોડવીરોએ લગાવી હતી। ધારાસભ્ય શબ્દશરણ તડવી અને કલેક્ટરે દોડને પ્રસ્થાન કરાવ્યું હતું। તો આ ઉપરાંત ગૌરવ દિનની ઉજવણીના ભાગરૂપે જિલ્લાની ઝાંખી રજૂ કરતું ત્રિદિવસીય ચિત્ર પ્રદર્શન પણ યોજાયું છે। તો ઐતિહાસિક વારસાથી લોકો જાગૃત બને તે માટે હેરિટેજ વોક પણ યોજાઈ હતી। 5000 થી વધારે પાર્ટિસિપન્ટ્સ ભાગ લીધો છે અને ઉત્સાહથી ભાગ લીધો છે। એમાંથી જો 100 પ્રથમ ભાઈ અને 100 પ્રથમ બહેનો આવ્યા છે એમને પ્રમાણપત્રો પણ એનાયત કરવામાં આવેલ છે। તો પંચમહાલ જિલ્લાના ગોધરામાં પણ રન ફોર ગુજરાતનું આયોજન થયું હતું। રાજ્યના વિકાસના શપથ સાથે કલેક્ટરે લીલી ઝંડી આપીને દોડને પ્રસ્થાન કરાવ્યું હતું। આ કાર્યક્રમમાં પોલીસ કર્મચારીઓ અને કોલેજના યુવાનો અને અન્ય નાગરિકો ઉત્સાહથી ભાગ લીધું છે। આ વર્ષની મુખ્ય થીમ છે સેવ વોટર। આખા દેશમાં પાણીનું મુશ્કેલી થાય છે અને વરસાદ પણ ખૂબ ઓછું થયું છે, આ માટે આ થીમ લીધું છે। રન ફોર ગુજરાત માટે ભાવનગર વાસીઓએ ગુલિસ્તા ગ્રાઉન્ડથી મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી સુધી દોડ લગાવી હતી। ધારાસભ્ય વિભાવરીબેન દવેએ દોડને પ્રસ્થાન કરાવતા રાજ્યના વિકાસમાં ફાળો આપનારા મહાનુભાવોને યાદ કર્યા હતા। કાર્યક્રમમાં કલેક્ટર, નાયબ કલેક્ટર સહિત અધિકારીઓએ હાજરી આપી હતી। ડાંગ જિલ્લામાં પણ અધિકારીઓએ રન ફોર ગુજરાતની દોડને પ્રસ્થાન કરાવ્યું હતું। તો સફાઈ અભિયાન પણ યોજાયું। ગ્રામ પંચાયતના આહવાના કર્મચારીઓએ આહવાનગરને સ્વચ્છ બનાવ્યું હતું। દૂરદર્શન સમાચાર, અમદાવાદ। ગુજરાત આજે પોતાનો 56મો સ્થાપના દિવસ હરખભેર ઉજવી રહ્યું છે। અમદાવાદમાં નહેરુ બ્રિજના છેડે આવેલી મહાગુજરાતના પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિકની પ્રતિમાને આજે પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી। મહાગુજરાતના આંદોલનના પ્રાણ ન્યોછાવર કરનારા તમામ શહીદોને આ પ્રસંગે રાજ્યના કાયદામંત્રી પ્રદીપસિંહ જાડેજાએ સ્મરણાંજલિ અર્પી હતી। કાર્યક્રમમાં મેયર ગૌતમ શાહ ઉપરાંત મહાનગરપાલિકાના હોદ્દેદારો અને નગરજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા। એમબીબીએસ અને બીડીએસમાં પ્રવેશ માટે આજે નેશનલ એલિજિબિલિટી એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે નીટના પહેલા તબક્કાની પરીક્ષા યોજાઈ હતી। સર્વોચ્ચ અદાલતના આદેશ મુજબ આજની ઓલ ઇન્ડિયા પ્રી મેડિકલ ટેસ્ટ નીટ 1ના નામે લેવાઈ હતી। અમદાવાદમાં પણ 17 જેટલા કેન્દ્રો ખાતે નીટ પરીક્ષા લેવાઈ હતી। અગાઉ સુપ્રીમ કોર્ટે શનિવારે નીટ મુદ્દે વિદ્યાર્થીઓ દ્વારા દાખલ કરાયેલી અરજી પર તાત્કાલિક સુનાવણી કરવાનો ઇન્કાર કર્યો હતો। અરજીમાં વિદ્યાર્થીઓના વકીલોએ દલીલ કરી હતી કે નીટ 1 મેના રોજ યોજવાના નિર્ણયમાં ફેરફાર કરવો જરૂરી છે, કારણ કે વિદ્યાર્થીઓએ રાજ્ય સ્તરની પ્રવેશ પરીક્ષા માટે તૈયારી કરી છે અને આટલા ટૂંકા ગાળામાં નીટની તૈયારી કરવી તેમને માટે ઘણી જ મુશ્કેલ છે। ઉલ્લેખનીય છે કે પરીક્ષાનો બીજો તબક્કો એટલે કે નીટ 2 24મી જુલાઈના રોજ લેવાશે। બંને પરીક્ષાનું સંયુક્ત પરિણામ 17મી ઓગસ્ટે જાહેર થશે અને 30મી સપ્ટેમ્બર સુધીમાં પ્રવેશ પ્રક્રિયા પૂરી કરી દેવાની રહેશે। દર્શક મિત્રો, આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ। નમસ્કાર।